Hello everyone. In chapter number 1, selection of foundation and subsoil exploration, we already discussed all types of foundation, factor affecting the foundation, types of selection of foundation, and failure precaution remedial of foundation. In subsoil exploration, we already see all types of steps involved in exploration, stage in subsoil exploration, and planning of subsoil exploration program. Today, we see soil sampling and types of soil sampling. This topic you already study in soil mechanics like disturbed, undisturbed soil sample, how to take, which types of method are used, how many types of sampler you already study in soil mechanics. So it is a repetition, not a big deal. So we start our today topic soil samples and types of soil samples. The process of obtaining soil sample from the desired depth at the desired location in natural soil deposit with a view to access engineering property of the soil is called soil sampling. The device used for obtaining soil samples are known as a soil sampler. So, જે કંઈ બી આપણે સોઇલ સેમ્પલ જમીનની અંદર કોઈ ડિઝાયરેડ ડેપ્થથી લઈએ છીએ તેને સોઇલ સેમ્પલિંગ કહેવામાં આવે છે અને જે ડિવાઇસ યુઝ થાય છે એને સોઇલ સેમ્પલર કહેવામાં આવે છે. તો હવે સોઇલ સેમ્પલ કઈ જાતના હોય, કયા રીતના હોય, કયા ટાઈપ છે એના, તો જનરલી આપણે એને બે કેટેગરીમાં ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે: disturbed soil sample and undisturbed soil sample. હવે disturbed soil sample અને undisturbed soil sample એટલે શું? A disturbed soil sample જે સોઇલ સેમ્પલનું જે નેચરલ સોઇલ સ્ટ્રક્ચર હોય છે તે ડિસ્ટર્બ થઈ જાય છે કે પાર્શિયલી ડિસ્ટર્બ થઈ જાય છે, તેને ડિસ્ટર્બ સોઇલ સેમ્પલ કહેવામાં આવે છે. અને અનડિસ્ટર્બ સોઇલ સેમ્પલનું જે નેચરલ ઓફ સોઇલ સ્ટ્રક્ચર છે તે આમને આમ હોય છે, એમાં વોટર કન્ટેન્ટ જેટલું હોય છે તે આમને આમ હોય છે, તેવા સેમ્પલને અનડિસ્ટર્બ સેમ્પલ કહેવામાં આવે છે. જનરલી આપણે જો એક્સ્કેવેશન કરીને ડાયરેક્ટ આપણે સેમ્પલ લઈએ તો એ ડિસ્ટર્બ સોઇલ સેમ્પલ, પણ એની બદલે કોઈ આપણે મેથડની લાઈક કોઈ સ્પૂન યુઝ કરીએ કે પિસ્ટન સ્પૂન સેમ્પલ આવે છે એનો યુઝ કરીએ તો અનડિસ્ટર્બ સેમ્પલ આપણને મળે છે. સો disturbed soil sample. The disturbed sample is that in which the natural structure of soil partly or fully disturbed. આ તમે જોઈ શકો છો ફિગરમાં એક્સ્કેવેશન કરીને સેમ્પલ કલેક્ટ કરે છે તો આ ડિસ્ટર્બ સેમ્પલ છે. આ ડિસ્ટર્બ સેમ્પલ ઇઝ વન which the structure of soil has been changed sufficiently that test of structural property of the soil will not be representative on in situ condition and the only property of soil gain. જ્યારે તમે ટેસ્ટિંગ કરવા જાઓ છો ત્યારે સાઇટ ઉપરની કન્ડિશન જે હતી તે એ પ્રેઝન્ટ ન કરી શકતી હોય. સો એ વસ્તુને આપણે ડિસ્ટર્બ સેમ્પલ કરશું, કારણ કે જે એની સ્ટેટા, એની જોઈન્ટ, એની જે પ્રોપર્ટી હતી આખી ડિસ્ટર્બ થઈ ગયેલી હોય છે તમે જ્યારે ટેસ્ટ કરવા જાઓ છો. સો એને આપણે કહેશું ડિસ્ટર્બ સેમ્પલ. નાઉ વોટ ઇઝ ધ અનડિસ્ટર્બ સેમ્પલ? One where the condition of soil in the sample is close enough to the condition of soil in situ to allow test of structural property of the soil to be used to approximate the property of the soil in situ. એટલે જે પ્રોપર્ટી સાઇટ ઉપર છે એની પ્રોપર્ટી એની રીતે જો તે સોઇલનું ટેસ્ટિંગ આપણે લેબોરેટરીમાં કરતા હોય છે
તો એને અનડિસ્ટર્બ સેમ્પલ કહેવામાં આવે છે. જે સ્ટેટા જે રીતે સોઇલ હતી એની કન્ડિશનમાં આપણે એને કલેક્ટ કરેલી છે, એને કાંઈ મૂવમેન્ટ એમાં વોટર કન્ટેન્ટ નથી કર્યું, એની કંઈ મૂવમેન્ટ નથી કરેલી ને એનું આપણે ટેસ્ટિંગ કરે છે, તો એ વસ્તુને અનડિસ્ટર્બ સોઇલ સેમ્પલ કહેવાય. તમે આ જોઈ શકો છો, આ બધા અનડિસ્ટર્બ સોઇલ સેમ્પલ છે. કોઈ સ્પૂન કે સેમ્પલરની અંદર આ કલેક્ટ કરેલા હોય છે, કોઈ ડિઝાયર્ડ 40-50 ફૂટે, અને એને લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરેલા હોય છે આખા. તો આ વસ્તુને અનડિસ્ટર્બ સોઇલ સેમ્પલ કહેવામાં આવે છે. ક્લિયરલી બધાને સમજાઈ ગયું હશે એવું મારું માનવું છે. બહુ સિમ્પલ છે. નાવ હવે સેમ્પલ આપણે કયા કયા ટાઈપ્સના આવ્યા છે એ આપણને ખ્યાલ પડી ગયો. પણ આ સેમ્પલ કલેક્ટ કરવા માટે કઈ મેથડ છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ થાય છે, ને કયા ટાઈપના સેમ્પલ ઇન્સ્ટ્રુમેન્ટ તો ઓલરેડી આપણે મેથડ ઓફ એક્સપ્લોરેશનમાં આવી ગયા છે, અગર આ તે. પણ કયા કયા ટાઈપની સેમ્પલર આવે છે, જે સેમ્પલ કલેક્ટ કરવા માટે જે સેમ્પલર આવે છે એ કયા કયા ટાઈપના છે, તો એની આપણે વાતચીત કરશું. Now, types of soil sampler. The soil sampler are classified as a thick wall sampler and thin wall sampler. Split spoon sampler is one of the thick wall type, and Selby tubes are of the thin wall type. Depend on the mode of operation, the soil sampler may be classified as a open dry sampler, stationary piston sampler and rotary sampler. તો આ તમે બે ફિગર જોઈ શકો, આ છે સ્પ્લિટ સ્પૂન સેમ્પલર, આ સેલ્બી ટ્યુબ સેમ્પલર છે. આનું આખું આપણે જોશું કઈ રીતને ક્રોસ સેક્શન છે. આમાં એક ટો આવે છે, એક હેડ આવે છે, વચ્ચે આ સેમ્પલર છે. આમાં આખું કમ્પ્રેશન આપવામાં આવે છે અને પછી આ નીચેથી ઓટોમેટિક આ સેમ્પલર ટ્યુબ છે ઓટોમેટિક ક્લોઝ થઈ જાય છે ને સેમ્પલ અંદર રહી જાય છે. આમાં આ બે અલગ કરી જ્યારે પછી બહાર કાઢીને આ બે વસ્તુ બે ભાગ થઈ જાય છે સેમ્પલરના, આને હોલ્સ કહેવામાં આવે છે. બે અલગ થઈ જાય છે ને પછી એમાંથી સોઇલનું સેમ્પલ લેવામાં આવે છે. નાવ ક્લાસિફિકેશન જે રીતે પાડેલા છે એમાં વાત કરશું. ઓપન ડ્રાય સેમ્પલર. An open dry sampler is normally a thin-walled seamless steel tube sampler with a hard cutting edge and connected to sampler head. એક હાર્ડ કટિંગ એજ હોય છે તે સેમ્પલરના હેડમાં કનેક્ટેડ હોય છે. The sampler head contain a ball check valve and pod which permit the easy escape of water or air from the sampler tube as the sample enter it. The check valve helps to retain the sample when the sample is lifted up. The sampler tube may be seamless or it may be split in two parts. Selby tube is a seamless tube with split spoon sampler split in two parts. Now, Selby tube અને સ્પ્લિટ સ્પૂન સેમ્પલ શું છે તે આપણે જોઈ લે. આના ટુ પાર્ટ થી આ એક જ ટ્યુબ રહે છે, આના બે પાર્ટ થઈ જતો હોય. તમે ફિગર જોઈ શકો છો, આના બે પાર્ટ થઈ જાય છે. આના આખો ક્રોસ સેક્શન છે. The split spoon sampler is a thick wall type open dry sampler. It consists of three parts. First, steel tube 450 mm જેટલી લોંગ લેન્થમાં હોય છે, 450 mm. સેકન્ડ છે ડ્રાઇવિંગ શૂ મેડ ઓફ ટૂલ સ્ટીલ, આ ડ્રાઇવિંગ શૂ છે. અને થર્ડ સેમ્પલર હેડ, આ સેમ્પલર હેડ છે. Attached to the upper end of the steel rod.
કોઈ આપણે ડ્રિલિંગ કરતા હોય જેનો સ્ટીલ રોડ હોય એની ભેગા અહીંયાથી આ એટેચ કરેલું હોય છે સેમ્પલર હેડ. આ તમે જોઈ શકો છો આ ફિગર, આ સેમ્પલર હેડ છે, આ એટેચ કરેલું છે, આ એનું ટો છે, આ સેમ્પલર છે વચ્ચે, આ ઉપર આ રોડ છે એની ભેગું એટેચ કરેલું છે. After a borehole has been made, the sampler is lowered to the bottom of the borehole by attaching it to the drill rod. Drill rod સાથે એટેચ કરી અને તેને બોરહોલ સુધી પહોંચાડવામાં આવે. The sampler is then driven by the forcing it into the soil by blow from a hammer. The sampler is then withdrawn from the hole and the driving shoe and the sampler head are removed. Head and shoe be remove કરે. The two holes of the split tube are separate and the sample is taken off. The sample is then placed in container sealed with the wax and transported to the laboratory for a testing. shoe ને હેડ બે રિમૂવ કરી એટલે સેમ્પલર આખું નોખું પડી જાય છે અને પછી તેમાંથી અંદરથી જે સોઇલનું સેમ્પલ જે હશે તે કાઢી અને લેબોરેટરીમાં સેન્ડ કરી દેવામાં આવે છે. આ થઈ સ્પ્લિટ સ્પૂન સેમ્પલર માટે. સેમ્પલર આ કઈ રીતનું છે તેની વાત. નાવ Selby tube. Selby tube is a thin welded seamless steel tube. The outer side dimensions of the tube may be between 40 and 125 mm. Commonly used sampler have the outside diameter of the 50.8 mm or 76.2 mm. The lower end of the tube is billowed and sharpened, which act as a cutting edge. The area ratio is less than 50% and the inside clearance is 0.5 to 3%. સેમ પ્રોસીજર રોડ આરે કનેક્ટ કરી દેવામાં આવે છે અને જમીનની અંદર ઉતારવામાં આવે છે અને સેમ્પલ આખું કનેક્ટ કરવામાં આવે છે. પણ આ સેમ્પલર નોખું નથી થતું, અલગથી અંદરથી સેમ્પલર કાઢી લેવામાં આવે છે. આ રીતે તમે જોઈ શકો છો. Now stationary piston sampler. A stationary piston sampler consists of a thin walled tube with a piston inside. આખી thin walled હોય છે ફરતી અને અંદર piston હોય છે. The piston keep the lower end of the sampling tube closed when the sampler is lowered to the bottom of the hole. After the sampler has been lowered to the desired depth, the piston is prevented from the moving downward by the suitable arrangement. Piston downward આવી જાય, suitable arrangement હોય છે, આખું નીચેથી પેક કરી દે છે. Which differ in different type the piston sampler. The thin tube sampler is pushed past the piston to obtain the sampler. The presence of the piston prevent rapid squeezing of the soft soil into the tube and reduce to disturbance of the sampler. A vacuum is created on the top of the sampler which help in retain the sampler. During the withdrawal of the sampler, the piston provide protection against the water pressure which otherwise would have occurrence on the top of the sampler. આમાં વચ્ચે એક પિસ્ટન હોય છે, તે અલ્ટિમેટલી સેમ્પલરને પેક કરી દે છે. Now rotary sampler. Rotary sampler. આ ટાઈપના સેમ્પલમાં ડબલ વોલ સેમ્પલર હોય છે. એમાં આઉટર સાઈડની વોલ રોટેટ થતી હોય છે. તે જનરલી સેમ્પલર કોઈ હાર્ડ રોક હોય, સ્ટોન હોય, તેને કટ કરે છે અને ઇનસાઇડની વોલની અંદર તે સ્ટોર થાય છે અને પછી તેને સેમ્પલર તરીકે કલેક્ટ કરવામાં આવે છે. આ જનરલી ડ્રિલિંગ ટાઈપનું પ્રોસેસ થઈ છે. પણ ટુ વોલ હોય, એક આઉટસાઇડ જે રોટેટ થતી હોય છે. The rotary sampler is a double walled sampler. The outer barrel rotated and cut into the soil. બે વોલ હોય છે, આઉટર સાઈડની
જે સરફેસ હોય છે તે રોટેટ થાય છે અને કટ કરે છે, કોઈ હાર્ડ સરફેસ હોય છે એને. ધ સેમ્પલર ઇઝ ઓબ્ટેન ધ ઇનર બેરલ, અંદરની સાઈડ સેમ્પલ જે હોય છે બેરલ એની અંદર સ્ટોર થાય. ધ ઇનર બેરલ ઇઝ પ્રોવાઈડ વિથ ધ લિનિયર, ઇટ મે ઓલ્સો બી પ્રોવાઈડ વિથ ધ બાસ્કેટ ટાઈપ કોર રિટેનર. એક બાસ્કેટ ટાઈપ કોર રિટેનર હોય છે, તેમાં રિટેન થાય છે. ધ સેમ્પલર ઇઝ રોવર ટુ ધ બોટમ ઓફ ધ ડ્રીલ હોલ. A downward force applied on the top of the sampler. A fluid under pressure is introduced through the inner bearer to keep the cutting the bit cool. અંદરથી ફ્લુઇડ પાસ કરવામાં આવે છે જેથી જે આપણે કટિંગ જે થાય છે, રોટેટ ફરે છે જે વોલ, એને કૂલ કરવા માટે. To keep the cutting bit cool, when the outer barrel rotate, the fluid return through the annual space between the two barrels. The rotation of the outer barrel is continued till the required length of the sampler is obtained. આખી આ ડ્રિલિંગ રીતે થાય છે જેમાં આઉટર વોલ રોટેટ કરે છે, અંદર સેમ્પલ કલેક્ટ થાય છે અને જે રિટેન થાય છે તો તેને કૂલ કરવા માટે ફ્લુઇડ પણ પસાર કરવામાં આવે છે. The rotary sample are mainly used for obtaining sampler of steep to hard cohesive soil. However, it cannot be used for gravel soil, loose cohesion less sand and silt below ground water level and very soft soil. સોફ્ટ સોઇલની અંદર આ ડ્રિલિંગ પ્રોસેસ યુઝ કરવામાં નથી આવતી. હાર્ડ જે રોક હોય છે એની અંદર જ આ પ્રોસેસ યુઝ કરવામાં આવે છે. આથી આપણા બધા સેમ્પલરના ટાઈપ, હજી આપણે એસપીટી, એસસીપીટી, ડીસીપીટી હજી બાકી છે, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. પછી જીઓ ફિઝિકલ મેથડ આવશે, બોરલોગ ને સબસોઇલ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ. આ બધા આપણા સેમ્પલરના ટાઈપ છે જે આપણે અત્યાર સુધી જોયા. હજી એસપીટી મેથડ છે, એસસીપીટી ને ડીસીપીટી, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. આજનો લેક્ચર આપણે અહીંયા અટકાવીએ. થેન્ક યુ.